મેઝરમેન્ટ ઓફ સ્ટ્રેન. મેઝરમેન્ટ ઓફ સ્ટ્રેન વિશે આપણે વાત કરીએ, બરાબર, કે ખેંચાણ થતું હોય, આપણે પ્રેશર થી પણ એને માપી શકીએ, બરાબર, બીજી રીતે પણ માપી શકીએ. કઈ રીતે માપી શકીએ એના વિશે આપણે જોઈએ. મેઝરમેન્ટ ઓફ સ્ટ્રેન. તો સ્ટ્રેન ગેજ ની મદદથી આપણે મેઝરમેન્ટ ઓફ સ્ટ્રેન કરી શકીએ. સ્ટ્રેન ગેજ એટલે શું? આપણે આગળ પણ ચર્ચા થઈ ગઈ છે કે જે રેઝિસ્ટન્સના કોઈ એરિયામાં વધારો કરી દઈએ આપણે તો રેઝિસ્ટન્સમાં ઘટાડો થઈ જાય, અથવા તો કોઈ રેઝિસ્ટન્સની લેન્થમાં વધારો કરી દઈએ તો રેઝિસ્ટન્સમાં વધારો થઈ જાય. લેન્થમાં ઘટાડો કરીએ તો રેઝિસ્ટન્સમાં ઘટાડો થઈ જાય. વાય? બીકોઝ રેઝિસ્ટર જે છે એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલમાં છે લેન્થના અને ઇન્વર્સલી પ્રોપોર્શનલમાં છે એરિયાના, અથવા તો લેન્થના સમપ્રમાણમાં છે. લેન્થમાં ફેરફાર થાય એમ રેઝિસ્ટન્સમાં ફેરફાર થાય, બરાબર. લેન્થમાં વધારો તો રેઝિસ્ટન્સમાં વધારો, લેન્થમાં ઘટાડો તો રેઝિસ્ટન્સમાં ઘટાડો. એવી રીતે એરિયાના ઇન્વર્સલી પ્રોપોર્શનલમાં છે, એટલે કે એરિયામાં વધારો તો રેઝિસ્ટન્સમાં ઘટાડો. ઓકે, એરિયામાં વધારો તો રેઝિસ્ટન્સમાં ઘટાડો થઈ જાય, એરિયામાં ઘટાડો તો રેઝિસ્ટન્સમાં વધારો થઈ જાય, બરાબર. ઓકે, તો સૌથી પહેલા આમાં વાત કરી સ્ટ્રેન ગેજ. એ આપને ખબર છે એની અંદર આર્મ આવેલા હોય છે, 4 ઇફેક્ટિવ આર્મ મૂકેલા હોય છે, 2 ઇફેક્ટિવ આર્મ મૂકેલા હોય છે, બરાબર. 4 આર્મથી પણ આપણે કરી શકીએ, 2 આર્મથી પણ આપણે કરી શકીએ, બરાબર. સિંગલ એક્ટિવ આર્મનો ઉપયોગ કરીને વિસ્ટન બ્રિજનો ઉપયોગ કરીને પણ આપણે કરી શકીએ. આ વિસ્ટન બ્રિજ જ છે. એની જગ્યાએ આપણે 2 આર્મે આવું એક R4 છે એવું અહીંયા R3 આવી રીતે કનેક્ટ કરી શકું. એવી રીતે હું R1 R2 R3 R4 ચારેય આવા કનેક્ટ કરી શકું. આ એક સ્ટ્રેન ગેજની જગ્યાએ એક સ્ટ્રેન ગેજની આમ એટલે શું? સ્ટ્રેન ગેજની જગ્યાએ આપણે શું કરી શકીએ? એક સ્ટ્રેન ગેજની જગ્યાએ આપણે 4 સ્ટ્રેન ગેજનો ઉપયોગ કરી શકીએ. આર્મની વાત કરવામાં આવે તો આર્મ એટલે એક રજિસ્ટરનો આ જે વસ્તુ થઈ ને એને આર્મ કહેવામાં આવે, બરાબર. આ બીજો આર્મ, આ ત્રીજો આર્મ, આ ચોથો આર્મ, બરાબર. એટલે 4 આર્મ આપણે એને આર્મથી કહીએ. આર્મ એટલે સાદી ભાષામાં કહીએ તો આપણા હાથ કેમ 4 હોય એવી રીતે આપણા આર્મ છે, બરાબર. એક રજિસ્ટર પૂરું થાય તો 4 આર્મ આપણે દર્શાવી શકીએ, બરાબર. સ્ટ્રેન ગેજ 1, સ્ટ્રેન ગેજ 2, સ્ટ્રેન ગેજ 3, સ્ટ્રેન ગેજ 4 એવું કરી શકાય. આપણે અહીંયા સિંગલ સ્ટ્રેન ગેજનો ઉપયોગ કરેલો છે, બરાબર. શું છે એની અંદર જોઈએ કન્સ્ટ્રક્શન. તો સિંગલ એક્ટિવ આર્મ, અત્યારે આપણો આર્મ કેવો છે? સિંગલ એક્ટિવ આર્મ છે, બરાબર. અહીંયા આપણે 4 આર્મ હોય તો 4 એક્ટિવ આર્મ થઈ શકે. ઓકે, સિંગલ એક્ટિવ આર્મ છે, ડન. સિંગલ એક્ટિવ આર્મ આવી રીતે આપણે 4 આર્મ પણ ડ્રો કરી શકીએ સ્ટ્રેન ગેજનો ઉપયોગ કરીને. આપણે જોઈ શકીએ, બરાબર. જોઈએ આપણે આગળ. ઓકે, અહીંયા આપણે સિંગલ એક્ટિવ આર્મ છે અને બ્રિજ સર્કિટ છે. જો આ પણ બ્રિજ સર્કિટ છે. ઓકે, R1 R2 R3 R4, બરાબર. આ બ્રિજ સર્કિટ જ થઈ અને વચ્ચે આપણી પાસે ગેલ્વેનોમીટર છે અને આપણે સપ્લાય આપેલો છે. થાય છે શું? જોઈએ આગળ. જ્યારે ટેન્શન અથવા તો કમ્પ્રેસ કરવામાં આવે, બરાબર, તો બે માંથી કોઈ પણ એક રાશિનું માપન કરવાનું હોય તો સિંગલ એક્ટિવ આર્મનો આપણે ઉપયોગ કરી શકીએ. બે માંથી કોઈ પણ કાં તો ટેન્શન અથવા કાં તો કમ્પ્રેશનનો ઉપયોગ કરવાનો હોય તો આપણે એક સિંગલ આર્મનો ઉપયોગ કરી શકીએ, બરાબર. જ્યારે સ્ટ્રેન ગેજ ઉપર ટેન્શન અથવા તો કમ્પ્રેશન થાય, બરાબર, કાં તો એની ઉપર ટેન્શન આવે કાં તો કમ્પ્રેશન આવે, ત્યારે શું થાય? એના અવરોધમાં ફેરફાર થાય, એના એરિયામાં અથવા તો લેન્થમાં ફેરફાર થાય, એટલે અવરોધમાં ફેરફાર થવાનો જ છે. જેને લીધે વિસ્ટન બ્રિજ અનબેલેન્સ થાય. આ તમારું વિસ્ટન બ્રિજ છે. ગેલ્વેનોમીટરમાં કરંટનો ફ્લો થવા મળે. જ્યારે બેલેન્સ બ્રિજ હોય ત્યારે કરંટ 0 હોય આની વચ્ચે, બરાબર. જ્યારે બ્રિજ અનબેલેન્સ થાય તો કરંટનો ફ્લો થાય, બરાબર. જેને આપણે સ્ટ્રેનના સમપ્રમાણમાં કેલિબ્રેટ કરેલું હોય તો આપણે ખબર પડે, બરાબર, કે આમાં કઈ આઉટપુટમાં ચેન્જ થયો છે, બરાબર. આમાં આઉટપુટમાં ચેન્જ થયો છે. હવે આવી રીતે આપણે 2 એક્ટિવ આર્મનો પણ ઉપયોગ કરી શકીએ, R3 ને R4 નો પણ ઉપયોગ કરી શકીએ. એમાંથી પણ આપણે આઉટપુટ મળી જાય. એવી રીતે આપણે 4 સ્ટ્રેન ગેજના 4 આર્મ આપણા પાસે છે. 4 ની જગ્યાએ આ રજિસ્ટર આપણે આમાં 1 2 3 રજિસ્ટર હતા, એની જગ્યાએ આપણે શું કર્યું? 4 માં સ્ટ્રેન ગેજ મૂકી દીધા, એટલે આ બ્રિજ સર્કિટ થઈ ગઈ 4 સ્ટ્રેન ગેજની અને સપ્લાય આપી દીધું. જો આ રીતે આનો સ્ટ્રેન ગેજ, એક સિંગલ સ્ટ્રેન ગેજ આપણે આ રીતે બતાવી શકીએ. આવા 4 સ્ટ્રેન ગેજ હોય, એના ઉપર વેઇટ આવે તો શું થાય? તો કે આના રેઝિસ્ટન્સમાં એરિયામાં ઘટાડો ફોર એક્ઝામ્પલ થઈ જાય, લેન્થમાં વધારો થાય, આના એરિયામાં વધારો થઈ જાય, રેઝિસ્ટન્સમાં ઘટાડો થઈ જાય, બરાબર. આવું ચારે બાજુ થાય. ઓકે, તો રેઝિસ્ટન્સમાં વધારો કે ઘટાડો એ કેના ઉપર નક્કી થાય છે? લેન્થ અને એરિયા ઉપર. 4 એક્ટિવ આર્મનો આમાં ઉપયોગ કરેલો છે. 4 એક્ટિવ આર્મ વિસ્ટન બ્રિજ સર્કિટમાં મૂકેલા છે. તેમાં શું છે? તો લોડ સેલનો ઉપયોગ કરેલો છે. લોડ સેલ સ્ટીલનો નાનો ટુકડો છે, આપણને ખબર છે. લોડ સેલને ચારેય દિવાલ ઉપર મૂકી દીધા, દિવાલ એટલે આર્મ ઉપર આપણે મૂકી દીધા છે.
ઓકે, આ ગોઠવણી એવી રીતે કરવામાં આવે છે જેથી જ્યારે લોડ સેલ ઉપર સ્ટ્રેન આવે ત્યારે બે વેરિયેબલ આમમાં અવરોધમાં વધારો થાય અને બે વેરિયેબલ આમમાં અવરોધમાં ઘટાડો થાય. કોઈ પણ બે માં વધારો થાય અને કોઈ પણ બે માં ઘટાડો થાય, આવી સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવે, આવી રીતે ગોઠવેલા હોય. બરાબર. તો બ્રિજ સર્કિટનું આઉટપુટ જે આપવામાં આવેલા સ્ટ્રેનના સમપ્રમાણમાં છે એવું કહી શકાય. જે તમે પ્રેશર આપ્યું છે બરાબર, એના સમપ્રમાણમાં છે, એના પ્રપોઝનમાં છે એવું કહી શકાય. અને એટલા માટે ગેલ્વેનોમીટરનું એના માટે મદદ લેવામાં આવે. બરાબર. અને એનું કેલિબ્રેશન કરવામાં આવે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ 1 કિલો મેં વેઇટ આપ્યું, ફોર એક્ઝામ્પલ, અથવા પ્રેશર આપ્યું, બરાબર, તો શું થાય તો કે 1 એમ્પિયરમાં વધારો થયો અથવા તો 1 એમ્પિયર જેટલું મને ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શનની જગ્યાએ આપણે એમીટર મૂકેલું હોય તો ડિફ્લેક્શન બતાવે, મને ખબર પડે કે 1 એમ્પિયર 2 એમ્પિયર થયો. બરાબર. સો ધીસ ઇઝ નથિંગ બટ સ્ટ્રેન ગેજ. તો સ્ટ્રેન ગેજનો આપણે સ્ટ્રેનના મેઝરમેન્ટ માટે આપણે સ્ટ્રેન ગેજનો ઉપયોગ કરી શકીએ. સિંગલ આર્મનો ઉપયોગ કરીને પણ કરી શકીએ અને 4 આર્મનો ઉપયોગ કરીને પણ કરી શકીએ.